મેડિકલ સ્ટોર્સ પર દરોડા પાડ્યા છે। ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું તેઓ વેચાણ કરતા હતા। ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને આ કાર્યવાહી કરાઈ છે। અડાજણ ગામ સર્કલ પાસેની સમર્થ મેડિકલ સ્ટોર્સ પર આ કાર્યવાહી થઈ। નકલી ગ્રાહકને મોકલીને પોલીસે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો। સમર્થ મેડિકલ સ્ટોર્સ ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે કે જેમાં તેઓ નશાકારક જે સિરપ છે તે વેચતા હતા। નકલી ગ્રાહકને મોકલીને પોલીસે સમગ્ર બાબતનો પર્દાફાશ કર્યો છે। વધુ જાણકારી લઈશું સંવાદદાતા બલદેવ સુથાર પાસેથી। બલદેવ, જે રીતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે દરોડા પાડ્યા છે, શું સામે આવ્યું છે તેમાં? જે રીતે સુરતની અંદર એક પછી એક જે મેડિકલ ધારકો છે તેની ઉપર સુરત ડ્રગ્સ વિભાગ અને સુરત એસઓજી પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે। કારણ કે જે રીતે કહી શકાય છે કે મેડિકલના જે સંચાલકો છે તે ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર જે રીતે આજે કહી શકાય તે પ્રમાણે જે નશીલાયુક્ત જે દવાઓ હોય છે, જેની અંદર નશાયુક્ત જે દવાઓ હોય છે તેની અંદર વેચાણ કરતા હોવાની જે વાત સામે આવી હતી, તેના આધારે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે રીતે એક જે મેડિકલ હતી અડાજણ ગામ સર્કલ પાસે આવેલી સમર્થ પાર્ક સોસાયટીની અંદર શીલા કોમ્પ્લેક્સની અંદર અંડરગ્રાઉન્ડ સમર્થ મેડિકલ સ્ટોરની અંદર દરોડા પાડ્યા હતા અને તેની અંદરથી જે 3 જે લોકો છે તેમની પણ અટકાયત કરી હતી અને તેમની પાસેથી મોટા પ્રમાણમાં જે સિરપ છે તે મળી આવી હતી અલગ અલગ, અને તે કબજે કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે। જી આભાર સમગ્ર જાણકારી બદલ। તો નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર્સ ઉપર આ દરોડા પાડવામાં આવ્યા।